नमस्कार विद्यार्थी मित्रों, आपणे छेले चेप्टर नंबर 8 गति नी अंदर स्थानांतर अंतर अने गति नो प्राथमिक ख्याल आपणे मेळ्यो। त्यारबाद आगळ आजे अभ्यास करीशुं नियमित गति अने अनियमित गति। व्याख्याथी शरूआत करीए, जो कोई गतिमान पदार्थ सूर्य पथ पर समयना एक सरखा समयगाळामां एक सरखुं अंतर कापतो होय, एक सरखुं अंतर क्या एक ज दिशामां एक सरखुं अंतर कापतो होय तो ते पदार्थने तो ते गतिमान पदार्थने नियमित गति करे छे तेम कहेवाय। अहींया खास ख्याल राखीशुं के जे गति करे छे ते सूर्य पथ पर तथा एक ज दिशामां गति करे छे तेम मानवानुं छे। तो आ छे नियमित गतिनी व्याख्या। नियमित गतिना उदाहरण लईशुं एनी पहेला आपणे आनी साथे अनियमित गतिनी व्याख्या पण समजीए कि जो कोई गतिमान पदार्थ सुरेख पथ पर समयना एक सरखा गाळामां एक सरखुं अंतर कापतो न होय। विद्यार्थी मित्रों ध्यान राखजो, अहींया नियमित गतिनी व्याख्या लखी छे, तेनी अंदर अनियमित गतिनी व्याख्या समजावुं के अंत एक सरखुं अंतर कापतो न होय। न होय एवुं उमेरी देशो तो तमने आ नियमित गतिनी जग्याए अनियमित गतिनी व्याख्या मळशे। तो आ थई व्याख्याओ नियमित गति अने अनियमित गतिनी। आपणे उदाहरण समजीए तो पहेलुं उदाहरण के समान समयमां समान अंतर कापतो पदार्थ, धारो के एक मिनिटनी अंदर 10 किलोमीटर अंतर कापतो 10 मीटर अंतर कापतो होय, कोई पदार्थ गतिमान पदार्थ एक मीटर एक सेकंडनी अंदर 10 मीटर अंतर कापे, फरीथी बीजी एक सेकंडनी अंदर बीजी 10 मीटर अंतर कापे, फरीथी जब एक सेकंडनी अंदर 10 मीटर अंतर कापे, आम एक एक सेकंडना तफावतमां 10 10 मीटर अंतर कापतो होय तेवा गतिमान पदार्थ ए नियमित गति कहेवाय। एटले अहींया जुओ समान समयगाळामां के दरेक गतिमान पदार्थ एक सेकंडनी अंदर 10 मीटर जेटलुं अंतर कापे छे, समान अंतर कापे छे, माटे एमने आपणे नियमित गतिमां लईशुं। आगळ बीजुं एक उदाहरण जोईए के भरचक रस्ता पर थती कारनी गति। धारो के कोई कार चालक कार ने लेई गयो छे अने रस्तानी अंदर क्यारेक कोई बम्प आवे, क्यारेक कोई ट्राफिक जाम होय, क्यारेक पोते झड़पथी जवा दे, क्यारेक धीमी जवा दे, तो तेने जे गति छे ए वधती जाय छे, क्यारेक ओछी थती जाय छे, માટે તે અનિયમિત ગતિનું ઉદાહરણ છે। તો કે ભરચક રસ્તા પર થતી કારની ગતિ સેમા લઈશું આપણે અનિયમિત ઉદાહરણ અનિયમિત ગતિ। આગળ બીજું ઉદાહરણ જોઈએ, ગાર્ડનમાં કોઈ માણસની ગતિ। ધારો કે ગાર્ડન કહેતા કે બગીચાની અંદર કોઈ વ્યક્તિ જોગિંગ કરી રહ્યો છે, ક્યારેક તે વધુ ઝડપથી દોડશે, ક્યારેક તે ધીમું દોડશે, ક્યારેક કોઈ વળાંક લેવાનો છે ત્યારે ધીમેથી દોડશે, તો એની ગતિ એ અનિયમિત ગતિ કહેવાય। તો ગાર્ડનમાં કોઈ માણસની ગતિ એ અનિયમિત ગતિ છે। મેં આગળ લખ્યું છે કે પાઠ્યપુસ્તકમાં કોષ્ટક નંબર 8.1 તમારા ચોપડીની અંદર પેજ નંબર 100 પર કોષ્ટક 8.1 આપેલું છે, તેની અંદર આપણે વાત કરીએ તો કે પદાર્થ એ અને બીની ગતિ દર્શાવી છે। પદાર્થ એ અને બીની ગતિ તમે જુઓ સમય મુજબ 9.30 એએમ એટલે કે 15-15 મિનિટ 9.30 9.45 10-10-15 10-30 આમ 15-15 મિનિટના સમયગાળામાં એ અને બી પદાર્થની ગતિ બતાવી છે। એ પદાર્થ જોઈએ તો નિયમિત ગતિ કરે છે, તમે વ્યાખ્યા વાંચશો એટલે ખ્યાલ આવશે કે સમાન સમયગાળો તમને કોષ્ટકમાં સમયગાળો સમાન આપ્યો છે, 15-15 મિનિટની ગેપ આપી છે। એમાં પદાર્થ એની ગતિ તમે જુઓ તો 10 મીટર 20 મીટર 30 મીટર એમ 40 મીટર એમ સમાન અંતર કાપે છે, તો પદાર્થ એની ગતિ શું થશે નિયમિત ગતિ થશે, કેમ કે સમાન સમયગાળામાં સમાન અંતર કાપે છે, 10-10 મીટર જેટલું અંતર કાપે છે એટલે સમાન અંતર કાપે છે, એટલે પદાર્થ એની ગતિ નિયમિત ગતિ છે એમ કહેવાશે। જ્યારે પદાર્થ બી જોઈએ તો 12 મીટર પછી 19 મીટર પછી 23 મીટર 35 મીટર એમ બધા વચ્ચેનો તફાવત લેશો તો તમને અલગ અલગ તફાવત આવશે। દર 15 મિનિટે પદાર્થ બી જે અંતર કાપે છે એનો તફાવત અલગ અલગ છે, માટે પદાર્થ બીની ગતિ તમે કોષ્ટક જોશો ને એટલે તમને ખ્યાલ આવશે કે પદાર્થ બીની ગતિ કેવી ગતિ કહેવાય અનિયમિત ગતિ। કેમ અનિયમિત ગતિ કે સમાન સમયગાળામાં
एक सरखो अंतर कापतो नथी माटे ए अनियमित गति कहेवाशे। तो विद्यार्थी मित्रों आ एक टॉपिक छे नियमित गति अने अनियमित गति नो। एनी अंदर तमे पाठ्यपुस्तक नी अंदर दरेक वस्तु वाँचजो। एनी अंदर कोष्टक 8.1 ने विस्तृत थी तमे समझशो ने एटले ख्याल आवी जशे के शुं छे नियमित गति अनियमित। आगळ बीजो टॉपिक जोईए गतिना दरनो मापन। एक राशि छे जड़, जड़ नी राशि वडे कोई पण पदार्थ गतिमान पदार्थ एना दरनो मापन के એનો દર એટલે એકમ સમયગાળામાં કેટલું અંતર કાપે છે કેટલી ગતિ છે એનું માપન કરવા માટે જડત નામની રાશિ અને ઇંગ્લિશમાં કહેશું સ્પીડ આપણે નોર્મલી યુઝ કરતા હોય જે સ્પીડ જેવો શબ્દ તો એ જડત વિશે આપણે અભ્યાસ કરીશું। વ્યાખ્યા જોઈએ તો કે ગતિમાન પદાર્થે એકમ સમયગાળામાં કાપેલા અંતરને તે પદાર્થનું કયો પદાર્થ તો કે જે ગતિમાન જે પદાર્થ ગતિમાન છે ગતિ કરે છે તે પદાર્થને એ પદાર્થની ઝડપ કહે છે। એકમ સમયગાળો એકમ સમયગાળાને આપણે જનરલી 1 સેકન્ડ જેટલો અથવા કોઈ પણ 1 મિનિટ ગમે તે રીતે તમે વિચારી શકો। તો વ્યાખ્યા છે ગતિમાન પદાર્થે એકમ સમયગાળામાં કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહે છે। અહીંયા એક સૂત્ર આપેલું છે કે ઝડપ v બરાબર પદાર્થની કાપેલું અંતર છેદમાં તે અંતર કાપવા માટે લીધેલો સમય અથવા લાગતો સમય કાપેલું કુલ અંતર અને તે માટે લાગતો સમય તેની ઝડપ કહીશું। અંતરને s વડે અને સમયને t વડે દર્શાવે છે અહીં ઝડપ સ્મોલ v વડે દર્શાવ્યું છે। બીજું જોઈએ એના એકમ તો કે અહીં છે અંતર અંતરને સેવા મપાય મીટરમાં એટલે સ્મોલ m સમયને t સેકન્ડમાં એટલે મીટર પ્રતિ સેકન્ડ અથવા કોઈ મોટો એકમ કિલોમીટર પ્રતિ કલાક કિલોમીટર ના છેદમાં કલાક ને છેદને ઉપર લઈએ તેની ઘાતમાં માઈનસ 1 થાય તો કિલોમીટર પ્રતિ કલાક અથવા સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ શું કહીશું સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ આવી રીતના ઝડપની વ્યાખ્યા બને છે ઝડપનું સૂત્ર અને ઝડપના એકમ। આપણે જોઈએ ધારો કે અહીંયાથી આપણે બરોડા ગયા છે અહીંયાથી બરોડા ધારો કે કાર લઈ નીકળીએ તો અહીંયા સ્ટાર્ટિંગ પોઈન્ટ ક્યાં છે હાલો અંતિમ પોઈન્ટ ક્યાં છે બરોડા તો તમારી કુલ કાપેલું અંતર અને તે માટે લીધેલો સમય એનો ભાગાકાર કરશો તો તમને ઝડપ મળશે આપણે કહીએ કે આટલી ઝડપથી આપણે પહોંચે। તો આગળ જોઈએ કે ઝડપ શોધવા માત્ર મૂલ્યની જરૂર પડે છે દિશા નહીં માત્ર મૂલ્ય ફક્ત મૂલ્યની જરૂર હોવાથી તે કેવી રાશિ છે અદિશ રાશિ છે। આપણે અદિશ અને સદિશ વિશે આગળના ધોરણમાં ભણી ગયા છે કે જે રાશિ માટે ફક્ત મૂલ્યની જરૂર હોય તે અદિશ રાશિ છે જે રાશિ માટે મૂલ્ય અને દિશા બંનેની જરૂર હોય તે સદિશ રાશિ છે। તો અદિશ અને સદિશનો ખ્યાલ પણ આપણે રાખવો પડશે। આગળ જોઈએ સરેરાશ ઝડપ આ ઝડપનો જ એક ભાગ છે સરેરાશ ઝડપ તો કે પદાર્થે કાપેલું કુલ અંતર અને તે અંતર કાપવા માટે લાગતા સમયના ગુણોત્તરને v એવરેજ કહેતા કે સરેરાશ ઝડપ કહે છે। ધારો કે આપણે આનું ઉદાહરણ વડે સમજીએ કે ધારો કે આપણે હાલોલથી લઈને મારે અમદાવાદ જવું છે કાર વડે આપણે અહીંયાથી બરોડા જઈશું બરોડાથી અમદાવાદ જઈશું સ્ટાર્ટિંગ પોઈન્ટ ક્યાં છે હાલોલ અંતિમ પોઈન્ટ ક્યાં છે અમદાવાદ। તો ધારો કે તમે અહીંયાથી કાર લઈ નીકળ્યા તો જુદા જુદા સમયે તમારી ઝડપ વધશે ઘટશે એવું થશે ધારો કે ટ્રાફિક હોય કોઈ જગ્યાએ બમ્પ હોય કોઈ જગ્યાએ ટોલ નાકા આવે અથવા તમે પોતાની રીતે કાર કોઈ જગ્યાએ ઊભી રાખો તો એ બધા માટે ક્યારેક ઝડપ વધશે ક્યારેક ઝડપ ઘટશે તો એના માટે આપણે સરેરાશ ઝડપ જોઈએ। તો સરેરાશ ઝડપ એટલે પદાર્થે કાપેલું કુલ અંતર ધ્યાનમાં લેવાનું છે અહીંયાથી અમદાવાદ સુધીનું કુલ અંતર ધ્યાનમાં લેવાનું અને અંતર કાપવા માટે લાગતો સમય એ સમયનો ગુણોત્તર એટલે કે છેદમાં લઈએ તો v એવરેજ તો આ રીતે આપણને સરેરાશ ઝડપ મળે છે। સરેરાશ ઝડપમાં ક્યારેક ઝડપ વધે છે ઘટે છે એ બધાનો સરવાળો અને છેલ્લે સમય લખવામાં આવે છે। અહીંયા જોઈએ એનો એકમ તો કે એ ઝડપનો એકમ મીટર પ્રતિ સેકન્ડ અથવા કિલોમીટર પ્રતિ કલાક એ પણ અદિશ રાશિ છે ઝડપની જેમ તે પણ અદિશ રાશિ છે। તો આ થયું સરેરાશ ઝડપ। સરેરાશ ઝડપના સૂત્રને અહીંયા ઉદાહરણ વડે આપણે સમજીશું। ધારો કે
તારની ગતિ છે. અહીંયા તમને શરૂઆતમાં સમય અને ઝડપ લખ્યું છે. ધારો કે ગતિમાન કાર પ્રથમ 10 મિનિટની અંદર 40 કિલોમીટર જેટલું અંતર કાપે છે, બીજી 10 મિનિટની અંદર 50 કિલોમીટર જેટલું અંતર કાપે છે, અને ત્રીજી 10 મિનિટની અંદર 30 કિલોમીટર જેટલું અંતર કાપે છે. તમે અહીંયા સરેરાશ ઝડપ જોવાની છે, તો તમે જુઓ ક્યારેક ઝડપ વધે છે, ક્યારેક ઝડપ ઘટે છે. સમય એકસરખો છે તો આ કુલ સમયને ધ્યાન લેવામાં આવે છે. અહીંયા વ્યાખ્યામાં આપણે સમજ્યા હતા કે સરેરાશ ઝડપ એટલે કુલ અંતર અને ભાગ્યા લીધેલો કુલ સમય, તે અંતર કાપવા માટે લીધેલો કુલ સમય. તો કુલ સમય 10 મિનિટને મેં T1 T2 અને T3 વડે દર્શાવ્યા છે, એને અનુરૂપ ઝડપને V1 V2 અને V3 વડે દર્શાવ્યા છે. અહીંયા લીધેલો કુલ સમય 30 મિનિટ કહેતા કે અડધો કલાક છે, 1/2 એટલે અડધો કલાક. તેવી રીતે ઝડપને કુલ કરીએ તો 40 50 અને 30 કુલ અંતર 120 કિલોમીટર પ્રતિ કલાક, કહેતા કે 120 કુલ ઝડપ મળે છે. બીજું અહીંયા સમજીએ કે મિનિટને કલાકમાં કેવી રીતના ફેરવીશું, તો કે 10 મિનિટ એટલે 10 ને 60 વડે ભાગ મળે. કેમ? તો કે 1 કલાકની અંદર 60 મિનિટ હોય તો 10 ને 60 વડે ભાગશો તો એને કલાકમાં રૂપાંતર થશે, મિનિટનું કલાકમાં રૂપાંતર થાય છે. 0.05 થશે અને 1/6, તો 10 મિનિટ એટલે 1/6 કલાક, આ મિનિટનું કલાકમાં રૂપાંતરણ છે. વિદ્યાર્થી મિત્રો, આ દાખલાના સ્વરૂપમાં આવશે ત્યારે એકબીજામાં રૂપાંતર કરવું પડશે. મીટરનું ક્યારેક કિલોમીટરનું, મિનિટનું કલાકમાં, આવી રીતના રૂપાંતરણ તમે આગલા ધોરણમાં પણ શીખ્યા હશો, એના સૂત્રો પણ તમે જાણ્યા હશે. તો એ રૂપાંતરણ આપણે સરેરાશ ઝડપ માપવી છે. આ કારના ગતિની સરેરાશ ઝડપ, સરેરાશ એટલે મોસ્ટલી આપણે શું કરીએ છીએ, બધાનો સરવાળો અને ભાગ્યા કુલ અવલોકન. સરેરાશ એટલે દરેક અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ અવલોકનોની સંખ્યા. અહીંયા 3 વખત ઝડપ છે, 40 50 અને 30, ત્રણેયનો સરવાળો ભાગ્યા 3, ત્રણેયનો સરવાળો અને ભાગ્યા 3 કરશો તો તમને મળશે 40, કહેતા કે 120 ભાગ્યા 3 કરશો તો 40 કિલોમીટર પ્રતિ કલાક. તો કે એક આની ઝડપ, સરેરાશ ઝડપ 40 કિલોમીટર પ્રતિ કલાક છે તેમ ગણાય. બીજું જોઈએ આ સરેરાશ ઝડપને આ સૂત્ર વડે સમજીએ. સરેરાશ ઝડપ વી એવરેજ, એ વી એટલે એવરેજ, એવરેજ એટલે સરેરાશ ઝડપ વી એવરેજ, કુલ અંતર ભાગ્યા કુલ સમય. કુલ અંતર જોવાનું, અંતરને આપણે એસ અને સમયને ટી વડે જોઈએ છે. વી એવરેજ બરાબર કુલ અંતર S1 S2 S3, ત્રણે ત્રણ અંતરોનો સરવાળો કરેલો છે, છેદમાં T1 T2 T3, ત્રણ સમય છે. S બરાબર V × T, વીનું સૂત્ર છે, તમને અહીંયા જોઈ શકો છો કે વી બરાબર S/T, ઝડપ બરાબર અંતર છેદમાં સમય. તો આ સમયને વી સાથે ગુણો, V × T, તો તમને S મળે. માટે ઝડપનું સૂત્ર હતું V/S/T, આ T ને V સાથે ગુણો તો તમને S મળે. માટે અહીંયા S1 S2 S3 ને V1 T1 V2 T2 અને V3 T3 વડે દર્શાવ્યા છે. તો આ S1 S2 અને S3 ને આવી રીતના દર્શાવવાના, સમયને એઝ ઇટ ઇઝ કહેતા કે એવીને એવી રીતના રાખવાના છે. આપણી પાસે V1 અને T1 છે, તો આ V1 અને T1 અહીંયા જે દર્શાવ્યા મુજબ 10 10 10 એ T1 T2 અને T3 એવી રીતના V1 V2 V3 પણ છે, આપણે કિંમતો મૂકી. બીજું ધ્યાન રાખો, આ મિનિટ છે ને એને કલાકમાં કન્વર્ટ કરેલા છે, એટલે T1 T2 અને T3 જે એક સરખો સમયગાળો છે 1/6 એ અહીંયા દર્શાવ્યા છે, ઉપર અને નીચે ડિનોમીટરમાં પણ દર્શાવ્યા છે. તમે આનું સાદુરૂપ આપશો, કહેતા કે 1/6 ત્રણની અંદર છે એટલે બહાર કોમન કાઢ્યા, 40 50 અને 30 એને કૌંસમાં ભેગા લખ્યા છે, કેમ 1/6 બહાર કાઢ્યા છે કોમન. એવી રીતના નીચે પણ 3 સરખા છે એટલે કોમન કાઢ્યા છે, 1 વત્તા 1 વત્તા 1, કેમ કે 3 માંથી 1/6 કોમન કાઢ્યા છે. આ
બંને કેન્સલ આઉટ થશે અહીંયા કુલ સરવાળો 120 અને નીચે 3 આ બંને કેન્સલ થશે એટલે 120 છેદ માં 3 કેતા કે 40 કિલોમીટર પ્રતિ કલાક તો આ સૂત્ર વડે જો તમને v અને t આપેલા હોય ત્યારે તમે આ સૂત્ર વડે પણ જવાબ મેળવી શકો છો આ સૂત્ર વડે કે આ સૂત્ર વડે સરેરાશ ઝડપનું આ સૂત્ર છે ગણતરીની રીત કે ઝડપ અને વેગ ઝડપ અને સમય આપેલો હોય તો આ રીતે તમે જવાબ મેળવી શકો છો પાઠ્યપુસ્તકની અંદર ઉદાહરણો વડે અથવા સ્વાધ્યાયના દાખલાની અંદર પણ આવી રીતના કોઈ દાખલા ઉકેલા હોય તો આપણે જાતે ગણવાના છે આગળ જોઈએ તો કે સરેરાશ ઝડપ એ સમયના એક સરખા સમયગાળામાં મેળવેલ ઝડપના મૂલ્યોનો સરેરાશ છે આ વાક્યને અહીંયાથી તમે સમજી શકશો કે સરેરાશ ઝડપ એ શું છે તો કે સમયના એક સરખા સમયગાળામાં તમે જોઈ શકો છો સમયનો એક સરખો સમયગાળો 10-10 મિનિટ એ સરખા સમયગાળામાં મેળવેલ ઝડપના મૂલ્યોનો સરેરાશ મેળવેલ ઝડપ ક્યાં લખી છે આ રહી 40-50-30 એ મેળવેલા ઝડપના મૂલ્યોનો સરવાળો અને એનો સરેરાશ લીધો છે એટલે મૂલ્યોની સરેરાશ છે તો આ વાક્યને તમે આ જે 40 જવાબ મેળવ્યો આ સૂત્ર વડે સરેરાશ લીધો એના વડે આપ સમજી શકો છો એના પછી બીજી એક જોઈએ ઝડપની રીત ઝડપનો ત્રીજો ભાગ કહેતા કે નિયમિત ઝડપ જો કોઈ પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર એક સરખી ઝડપ ગતિ કરતો હોય એક જો કોઈ ગતિમાન પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખી ઝડપથી ગતિ કરતો અહીંયા ગતિ કેવી છે એની ઝડપ અનિયમિત છે જો 40-50-30 ક્યારેક વધે છે ક્યારેક ઘટે છે પણ જો એક સરખી ઝડપથી ગતિ ઝડપથી ગતિ કરતો હોય તો તેની ઝડપ એ નિયમિત ઝડપ ગણાય છે તો વ્યાખ્યા જોઈએ જો કોઈ ગતિમાન પદાર્થ સમયના એક સરખા સમયમાં સમાન અંતર કાપતો હોય કેવું અંતર સોરી કેવો સમય તો કે સમાન સમયમાં એક સરખું અંતર કાપતો હોય તો તે પદાર્થની ઝડપ નિયમિત કહેતા કે અચળ ઝડપ છે એમ કહેવાય એ પદાર્થ અચળ ઝડપથી ગતિ કરે છે તેમ કહેવાય અહીંયા ઉદાહરણ વડે સમજીએ તો કે 10 મિનિટમાં કોઈ ગતિમાન પદાર્થ 10 કિલોમીટર અંતર કાપે છે બીજી 10 મિનિટમાં બીજે 10 કિલોમીટર અંતર કાપે ફરીથી બીજી 10 મિનિટમાં 10 કિલોમીટર અંતર કાપે તો સમયનો એક સરખો સમયગાળો છે અને એને એની ઝડપ એ પણ એક સરખી છે માટે આને નિયમિત ઝડપ કહીશું આવી રીતે નિયમિત ગતિ કરતા પદાર્થની ઝડપ અચળ હોય છે તો વિદ્યાર્થી મિત્રો આ નિયમિત ઝડપ અહીંયા જોયું એ મુજબ સરેરાશ ઝડપ નિયમિત ગતિ અનિયમિત ગતિ આવા જુદા જુદા ગતિના પ્રકારો મુજબ આપણે અભ્યાસ કર્યો આને વિસ્તૃતથી સમજીએ અને લખાણ લખવાનું રાખીએ રહે છે થેન્ક યુ આભાર